કે તમે કોઈ અજાણ્યા શહેરમાં જાઓ છો, અજાણી વ્યક્તિ, અજાણી બિલ્ડિંગ, અજાણી વસ્તુ, આ જોઈને અચાનક જ તમને એવું લાગે છે કે અરે હું પહેલા અહીંયા આવી ગઈ છું. નમસ્તે, હું છું બીના, સાયકોલોજીસ્ટ, સાયકોથેરાપિસ્ટ, ખબરછે.com પરથી શુભમ ભવતુમાં. તમારી સાથે ક્યારે એવું થયું છે કે તમે કોઈ અજાણ્યા શહેરમાં જાઓ છો, અજાણી વ્યક્તિ, અજાણી બિલ્ડિંગ, અજાણી વસ્તુ, આ જોઈને અચાનક જ તમને એવું લાગે છે કે અરે હું પહેલાં અહીંયા આવી ગઈ છું, અથવા તો મારું આ ખૂબ જાણીતું છે, અથવા તો મને પહેલાં આ સપનામાં દેખાયું હતું, અથવા તો આ બન્યા પહેલાં આ થવાનું હતું એ મને ખબર હતી. આ ખરેખર અનુભવ નથી, આ અનુભવને ઇમોશન છે. આ ઇમોશનને ડિઝાવુ ઇમોશન કહેવામાં આવે છે, એટલે કે આ ફ્રેન્ચ વર્ડ પરથી ઉતરેલો એક શબ્દ છે. આ ઇમોશન ઘણા બધા લોકો ફીલ કરતા હોય છે, પરંતુ આના વિશે જાણતા નથી. ઇમોશનના નામે લોકો પ્રેમ, નફરત એવા બેઝિક ઇમોશન જાણે છે, પરંતુ આ ઇમોશન પર ઘણા બધા સંશોધનો પણ થયા છે અને નવી નવી થિયરીઝ આવતી રહે છે. ઘણા લોકો એવું પણ કહે છે કે જ્યારે મગજની અંદર છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત થાય છે ત્યારે આવું થાય છે, પરંતુ વૈજ્ઞાનિકો એવું કહે છે કે જ્યાં મગજમાં તમારા ઇમોશન પર કામ થાય છે, તમારી મેમરી પર કામ થાય છે, તેમાં આંતરિક ફેરફાર થવાના લીધે આવું તમને ફીલ થતું હોય છે. આ એક ઇમોશન છે જે આવજાવ કરતું રહે છે. આ ઇમોશનના ઘણા બધા પોઝિટિવ પાસાઓ નોંધાયેલા છે સંશોધનમાં. પહેલું, જે લોકો આવું વારે ઘડીએ ફીલ કરતા હોય છે તેઓ ઘણી બધી વખત મોટી મુસીબતોમાંથી બચી જતા હોય છે. એટલે કે તમે ઘણી વખત એવું સાંભળતા હો છો કે એક્સિડન્ટ થતાં પહેલાં જવાનું ટાળી દીધું, અથવા તો એમને કોઈ ડિસિઝન પોતાનો બદલી નાખ્યો અને આમાંથી બચી ગયા. તો ખરેખર આ રિઝલ્ટ આ ઇમોશનનું છે. બીજું કે આ લોકો જે વારે ઘડીએ આવા ઇમોશન ફીલ કરે છે તેનામાં એક આંતરિક શક્તિ અલગ પ્રકારની જોવા મળે છે. તેઓને પહેલેથી જ બધી ખબર હોવાના કારણે તેમનો સેલ્ફ કોન્ફિડન્સ ઉપર આવે છે. તેનામાં ખૂબ જ મોટા પ્રમાણમાં સેલ્ફ કોન્ફિડન્સ હોવાના કારણે તેઓ કોઈ પણ મુસીબત સામે લડવા માટે સક્ષમ છે. એ શારીરિક, માનસિક કે આર્થિક કોઈ પણ પ્રકારની હોય, તે ખૂબ જ સ્ટેબિલિટીથી લડી શકે છે. જે લોકોને વારે ઘડી આવું ફીલ થાય છે તે લોકોમાં એક અલગ પ્રકારની જ માનસિક શક્તિઓ નોંધાયેલી છે, એટલે કે તેને લઈને તેઓ ખૂબ જ સારી રીતે લાઈફ સ્પેન્ડ કરી શકે છે. પરંતુ આ ઇમોશનનું એક નેગેટિવ પાસું પણ છે. ઘણી વખત લોકો આમાં ઘણું બધું ગંદુ ફીલ કરે છે, ઘણા અકસ્માતો થાય છે, જેના કારણે એ લોકો ભવિષ્યથી ડરી જાય છે, અથવા તો આવું કંઈ દેખાય તો તેમને એન્ઝાયટી એટેક, પેનિક એટેક કે તેમને સતત ઓવર થિંકિંગની પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે અને પરિણામે તેઓ સ્ટેબલ નથી રહી શકતા. એટલે કે આ એક ઇમોશન છે જે આવજા કરે છે અને જેને તમે જેટલું ફીલ કરો તેટલું તે તમને રિઝલ્ટ આપે છે. આવા નવા ટોપિક સાથે હું પાછી મળીશ ખબર છે.com પર.